હેલો મિત્રો, આજે હું લઈને આવી છું તમારા માટે એક નવી રેસીપી। આજે આપણે બનાવીશું તરબૂચનું જ્યુસ। મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ ફૂડી ખાનદાનમાં। અમારા વિડીયો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન અવશ્યથી દબાવો। ઉનાળાની સિઝન ચાલી રહી છે તો આપણે કંઈક ઠંડુ પીવાનું મન થાય તો આપણે ઘરે ફટાફટ તરબૂચ ડ્રિંક્સ કઈ રીતે બનાવીએ તે આજે હું તમને શીખવી રહી છું। આપણે માર્કેટમાં બહાર ડ્રિંક પીવા જવાની જરૂર નથી પડતી। તો તરબૂચનું જ્યુસ બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ તરબૂચ આવે તેને કટિંગ કરી લીધેલું છે। ત્યારબાદ તેને આપણે મિક્સર જારમાં પીસવાનું છે। તો આપણે આવી રીતે ચમચાની મદદથી લઈ તેને મિક્સર જારમાં એડ કરીશું। અહીંયા હું બી પણ કાઢી રહી નથી, બી સાથે જ આપણે તેને ક્રશ કરવાનું છે। ત્યારબાદ આપણે ઢાંકણને બંધ કરી દઈશું। તેને મિક્સર પર લગાવી દઈશું। જ્યુસ છે તે બનીને રેડી થઈ ગયું છે। મિત્રો, આપણું જ્યુસ છે તે બનીને રેડી થઈ ગયું છે। તેને આપણે ગળણીની મદદથી તેને આપણે ગાળી લેવાનું છે।
જોઈ શકો છો કે આપણું આ જ્યુસ ગાળીને રેડી થઈ ગયું છે. મિત્રો તમે જોઈ શકો છો કે આપણું આ તરબૂચનું જ્યુસ છે તે બનીને રેડી થઈ ગયું છે. તેને આપણે હવે એક સર્વિંગ માટે એક ગ્લાસમાં કાઢી લઈએ. આપણે જે સંજળ પાવડર આવે તે પર આપણે લગાવી દઈશું. તમે આમાં લીંબુનો રસ પણ નાખી શકો છો, જલજીરા એડ કરી શકો છો, અથવા તો તમે મીઠું ખાલી એડ કરવું હોય તો તે પણ એડ કરી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણું આ તરબૂચનું જ્યુસ છે તે બનીને રેડી થઈ ગયું છે. આપણે બહાર માર્કેટમાં જે રેડીમેડ જ્યુસ મળે છે તેવું જ આપણું જ્યુસ બન્યું છે. તો આપણે કંઈ ફટાફટ ઠંડુ ખાવાની ઈચ્છા થાય, પીવાની ઈચ્છા થાય તો આપણે આવી રીતે તરબૂચનું જ્યુસ ઘરે બનાવીને પી શકીએ છીએ. માર્કેટમાં પીવા જવાની જરૂર નથી. તો તમને આજની અમારી રેસીપી કેવી લાગી તે તમારા મિત્રો જોડે શેર કરો. અમારી રેસીપી સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારા વિડીયો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન અવશ્યથી દબાવો. થેન્ક યુ ફોર વોચિંગ. હવે આપણે મળીશું એક નવી રેસીપી સાથે.